દઈએ. અલા પાણી આપો ભાઈ ભુવાને. હલ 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 હે મારી નહીં ચાંદો મારી શક્તિ નહીં સુરત હે મારી નહીં મેરું નહીં મના મારી નિરંજન હતા મારી શક્તિ નિરાકાર હે મારી ઝૂક પેલાની માં શક્તિ તું જોગણી નહીં ચાંદો નહીં સૂરજ નહીં મેરું નહીં મનાણ 50 કરોડ પૃથ્વી માથે નિરંજન હતા નિરાકાર તેથી માતાજી આદ્યા કરી શકતી મધરાત નો ગજરો બને 12-1 નો ટાઈમ થાય એટલે પાટણના શમશાનની માલકોર જઈ મારા હરપાલ દે મકવાણા પોકાર કરે છે બાબા. હરપાલ દે એવો નિયમ હતો જ્યાં સુધી કોઈ ભૂખા માણસને જમાડે નહીં ત્યાં સુધી પોતે જમે નહીં. હાલતા હાલતા ક્યાં જાય પાટણના શમશાનની માલકોર આવી હરપાલ દે મકવાણા 3 હાથ પાડે છે કે છે કોઈ જમનાર. આજ હું હરપાલ દે મકવાણા કહું છું છે કોઈ જમનાર. 1 2 અને ત્રીજો હાથ પાડે માતાજી હાથિયા કરી શકતી એમ કહેવાય. કેવડા છે કેવા છે હરપાલ દે દેખાતા નથી પણ કર કેતા પોતાનો હાથ વધારી મારા હરપાલ દે કેવા મંડે છે કે લાય લાય મારા હરપાલ મને જમાડ બાબા. હરપાલ દે મકવાણા એમ કહેવાય કે પોતાની જોડીની માલકોર જે શિકાર કરેલો માલ હતો એ માતાજી ભગવતીને જમાડે તોય માતાજી કે હજી મને હરપાલ જમાડ હું 4 યુગથી ભૂખી બેઠું છું બાબા. મારી તમે કોણ કે તારો બાપ જે કહેર દે મકવાણો હતો ને એની કુળ દે હું આદ્યા કરી શકતી છું બાબા. માઈક મારા હરપાલ માગી નો કરી દઉં તો દુનિયાની માલિક હું આદ્યા કરી શકતી નહીં બાબા. તારી ઘોડીની માથે અસવાર થઈ જા અને જેટલા ગામના તોરણ બાંધ અને એટલા ગામનો તને ધણી નો બનાવું ને હે તો દુનિયાની માલિક હું આદ્યા કરી શકતી નહીં બા. સબત શ્રી ને બોલાનો જલાની દેવ સબત શ્રી ને બોલાનો જલાની દેવ સબત શ્રી ને બોલાનો જલાની દેવ
બાબરા ભૂતને જગાડો ને ઝાલા ને દેવ. બાબરા ભૂતને સગાડો ઝાલાની દેવ. બાબરા ભૂતને સગાડો ઝાલાની દેવ. મારી આદ્યા કરી શક્તિ આપો. લૂંટતો ઈ દરિયાના મહાલ ને જીતી મારી સાઉન્ડાએ મારા કાર્યને કીધું તો કહે મારા કાર્ય ભીલવા હાથ હાથ દકારી મયલ કાર પડવાનો છે મારા કાર્ય તારા કોઠડાના જે કોટાર છે ને મારા કાર્ય ભરી દે હાથ હાથ દકારી મયલ કાર પડવાનો છે બાબે સીધી મારા કાર્ય ભીલે મારી સાઉન્ડાને કીધું મળી મારી પાસે કોઈ વાણ નથી દરિયાની માલકર મારે વાણ લૂંટવા જાવું છે બાબે પણ જીતી મારી સાઉન્ડાએ કીધું તો કે મારા કાર્ય બાપ જેને સાઉન્ડા જેવો ધણી હોય એને મારા કાર્ય કોઈ વાતને મૂંઝાવાનું ન હોય મારા કાર્ય પણ તારા બાપનું જે ઓઢવાની લોબડી છે ને મારા કાર્ય ઈ દરિયાની માલકર નાય અને જો વિલાતી વાણ હાલે તારી લોબડી નો હાકું ને એ તો હું તારી સાઉન્ડા નો હોય બાપ સાઉન્ડા માત કી જાય
મોગલ આવે હે નવરાત રમવા મારી કેવા કેવા વેશે માં તું કેવા કેવા વેશે માતર ઝણણ ઝણણ ઝાલર ઝાણ કે હે મારી ખણણ કાંબી મારી ખણણ કાંબી રાયન મારી શક્તિ રેવત પલાણીઓ રે મોની શક્તિ માએ લઈ પલાણો સિંહને મારી 2300 હે મારી 2300 ગામના મારી તોરણને બંધાવ્યા રે દિઘાડીએ ઉગાડ્યો માતાજી શક્તિ દિવા મડી હાકરિયાનો મડી વાલો વિહમો કહેવાય કહેવાય પણ મડી શ્યાં જઈ ક્યાં ગઈ મારો હાકરિયાનો મડી વાલો વિહમો મડી સખત સામુંડા તને બોલાવું રે રે તને હાલ કહેવાનો માડી સખત માડી સામુંડા તને વધાડો હોય નહીં એ માડી સુખમાં સાંભળે માડી શક્તિ અમને સાહેબી સુખમાં સાંભળે મારી દેવી સાહેબી દુઃખમાં સાંભળે માને બાપ પણ મને બોલાવો મને હાકર જાના મને ધર્મની દેવી મને શક્તિ મને સામુંડાને બોલાવો મારી વેણ જાય મારી શક્તિ કે મારા વેણનો વટાવ જવા દઉં નહીં પણ માડી ક્યાં ગઈ મારા સવા ભુવાની માડે લટે રમનાડી મારી શક્તિ મારી સામુંડા રે હલો માતાજીને બાનંદારી હું આવી જાઉં
મારું કયું મારા મેરિયા માની જા હા ચતુરભાઈ હા અને બોલી સોગણ હરે મારા મેરિયા નો હોય ઝઘડો પણ રાખીશ રાખીશ મારા મેરિયા તને રણની માલિકો અરે રે સીધી મને બાનું ને કાસડાવીશ મારા મેરિયા બુટ સોલાપુરી ને મેરિયો બાંધે બુટ તને પામર્યું ના પડદા પડદા એ બોલી પડદે વાતું ને કરે મારા મેરિયા ને સોલાપુરી બૂટ એમ કહેવાય કે મેરિયો માં ભગવતી બુટ ને પામર્યું ના પડદા બાંધે ને દીદી પડદે વાતું કરે મારી સોલાપુરી બુટ બામે પણ મારો મેરિયો માં ભગવતી બુટ હમ વાત માંડે કે મડી આ તારો પામર્યું નો પડદો છે ને મારી બુટ વાઢારી એકુલ મેલી દે ને મને મેરિયા ભુવને સન્મુખ વાતો કરીને માં પણ મારી બુટ વાઢારી મારા મેરિયા ને હમસવદ રવા દે મારા મેરિયા રવા દે બાપ આ પડદાની માલકોર મારા મેરિયા વાતો હારી છે સન્મુખ તું મને બુટ વાઢારી મારા મેરિયા ઓળખીશ નહીં બાપ પણ મારો મેરિયો ભૂવો મારી બુટ હામાં વાદ માંડક મળી જો કદાચ મને મારી કરની બુટ મળે અને હું મેરિયો ઓળખું નહીં તો મારી મેરિયાની ભક્તિની માલિકોર કાં બુટ ભૂલ પડતી હોય જો મેરિયો બુટ ને ન ઓળખું તો બાપે પણ મારી જોગ માં બુટ પોતાના 100 મહિનાના દીકરાને સમજાવે એમ મારા મેરિયાને બુટ સમજાવે કે રવા દે મારા મેરિયા રવા દે બાપ રવા દે પડદાની માલિકોર વાતો હારી છે મારા મેરિયા સન્મુખ તું મને બુટ વાઢારીને ઓળખીશ નહીં બાપ પણ મેરિયો કે નામાં જો આજ કદાચ મારી કરની બુટ મને મળે ને હું મેરિયો ઓળખું નહીં મારી તારો પામડીનો પડદો છે ને મારી બુટ વાઢારી એકુર મેલી દે ને મને મેરિયા ભુવને સન્મુખ વાતો કરી માં તેથી મારી બુટ મારા મેરિયાને કે હે મારા મેરિયા રવા દે બાપ તે મારી બુટ હામો એકની વાત માંડ્યો તો કે મારી મલકા નામનો વાંચો છે ને મારી બુટનું પાયરખું લેવા આવે છે અને મારા મેરિયા પાસે માંગે જો બુટ દે નહીં તો મેરિયાની ભક્તિની માલિકોર ભૂલ પડી ગઈ હોય તેથી તે મેરિયા મારી સામે હેઠ લીધી હતી અને મેં બુટે કીધું તું જા મારા મેરિયા ભલે કદાચ મલકા નામનો વાંચો હોય પણ જો મારી બુટ નો વધાવવાનો ઘા કરી છે મારા મેરિયા 9 મહિને 13 દિવસ જો દીકરો આપણું જાંગ શરીર નો કાઢું ને તો હું તારે બુટ ઝોલાપુરી નો હોય એમ મારા મેરિયા અને હજી મારા મેરિયા તને કહું છું કે રવા દે બાપ પડદાની માલિકોર વાતો હારી છે સન્મુખ મને બુટ ને ઓળખીશ નહીં બાપ અને તેથી મારી બુટ વાઢારી મારા મેરિયાને કીધું તું જા મારા મેરિયા યાહો મહિનાના નોરતા હેલે જઈશ બાપ અને મા મહિનાના નોરતા આવે મા મહિનાની ફટલી ભરી અને જો સન્મુખ વાતું કરું ને મારો મેરિયા તો એમ માનજે હું તારી બુટ ઝોલા પૂરું બોલી દે જા મારો મેરિયા મને બુટ કે ઓળખી લેજે બાપ હીરનો હિલોલો મતાજને વાલો લાગે હે વાલો વાલો લાગે મતાજી હવતી હવાયો લાગે હીરનો હિલોલો મતાજને વાલો
મારા વાલા ના રે વિહામાં હે મારી દેવી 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 હે મારા વાલા વિહામાં મેલડી હે મારા વાલા ના રે વિહામાં હે મારી દેવી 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 હે મારા વાલા વિહામાં વાય વાય મારા બામણિયા પરિવારનો વિહામો મારી મેલડી એ મારી પીપરાના દુઃખ ઝાડવાની દેવી એ બાપ દુનિયાની માલિકો કદાચ મારા બામણિયા પરિવારનું હદ ધર્મ મારી મેલડી આવી હોય બાપ જાવ જાવ મારી વસ્તી કદાચ પીપરાના પાદરની માલિકો કોક વડવાય મને ગુગલના ગાંઠી અને તેલના દ્રષ્ટે જમાડી હોય ને હે મારી બામણિયાની વસ્તી બાપ જગતની માલિકો કદાચ કોઈ કામરૂ દેશના વાંજા હોય કોઈ વરતિયા વાંજા મારી બામણિયાની વસ્તી માથે કામણ કરે અને ભલામણા ભાયકાને બે ભરવા દઉં ને તો મેં બામણિયાની વસ્તીનું ખાધેલું મને આજ મેલડીને હરામ હોય બાબા હે મારી સુખે હાંભર્યા મારી સાહેબી હે આજ દુખે હાંભરે મને બામણિયાની મેલડી સાહેબ જેને સુખ હોય ને તારે સાહેબી હાંભરે બાપ પણ દુઃખની માલિકો તો આપણને દેવ જ હાંભરે બાબા મારી જગતની માલિકો વાલા વેરી બને મારી મેલડી જેની વાલા વેરી બને ને મારી મેલડી કે જાવ હું મારી વસ્તી બાપ જગતની માલિકો રાજુ હું મેલડી વેરી નો બનું હો દુનિયાની માલિકો મારી બામણિયાની વસ્તી આજે માંગો અને માંગો એ ન કરી દઉં ને એ તો હું બામણિયાના કરબ હાટલાની મેલડી નહીં બા લીલીના ભેરમાં ઝીણા મોર બોલે મેલડીના રાજમાં એ મારી હું ગમનાર તો રોઈતા રે રમણા રમજો રે એ મારી હું ગમનાર તો રોઈતા રે રમણા રમજો રે કંકુડાની ડાળો બદલ તમે રંગે રમો રંગે રમો એ હાથ
અવસર આયો અમારે આંગણે રે જય મેલડી જગતની માલિકો જો કાળ ખડીકની માલિકો અત્યારે કોઈ જાગતું પીરાણો હોય ને તો મારી જોક માયા મેલડી છે સાહેબ અને જેવી સાહેબ જોક માયા મેલડી આયા હોય ભાવથી ભગવતી જોક માયા મેલડી ને બે કડીની માલિકો રંબડો છે બાપ પણ જોક માયા મેલડી ને માનતા હોય ને તો મેલડી ના નામ માંથી બે તાળી પાડજો બાપ જોક માયા મેલડી આયા હોય કદાચ મારી મેલડી કે જો મારા નામની તાળી પાડો અને જો લકવા જેવો રોગ હોય ને અને જો એને પિયાલાની માલિકો પીનો છે ને તો મેલડી નો હોય બાપ અને ભગવતી જોગ માયા મેલડી આયા હોય પણ કેવા એ કારી નાગણ રમે માતા મેલડી રમે કારી નાગણ રમે માતા મેલડી રમે બોલ મેલડી માત કી જય ભૂવા ના કરે એટલે બંધ કરવું પડે. હલ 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 હા એક ભૂવા ધૂણા લઈ પછી 5 મિનિટનો વિરામ નાસ્તો કરી પણ કોઈ વિયા ન જાતા મારો બાપુ લ્યો. હા ઘણા ઠેકાણે એવું થાય નાસ્તો કરીને પછી આરામ કરી જાય એટલે બે જો હા વાર લાગશે પણ આવશે મજા. 100%ની વાત છે સાહેબ. હા હલ હા 1 કલાક નાસ્તો ઘડીક રવા દો મારી નાથ. હા ઘડીક નાસ્તો રવા દો કેમ કે ઝાઝા ભુવા. હા એક ભુવા ના લઈ હાલ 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 છે હાલ હા હા સાઉન્ડ હાલ હે પાતળમાંથી મારી શક્તિ પિનને કાઢ્યો કાઢ્યો હલૈયાના પડ્યા યુધો તો ભાગ. હે પણ પેલી સારી માતાજી ધરતી હરે બોલો તુજો રચાયો મારી શક્તિયા. ધરતીના પીઠવાની દેવી રે મારી ધરતીના માડા મનાણની દેવી મારી યાદ આંગરી શકો.
માતાજી મારી જાત જાણ કરી શકત બીજું બોલીશ નહીં. હાજ માગે માગે મારું પંચ માગે, હાજ માગે મારું પંચ માગે એ નો કરી દઉં ને તો દુનિયાની માઇલ પર મને આજ્ઞા કરી શકીને માને કોણ બા. કડિયો કડિયો મારી મેલી વજો મમડિયો આજ મેરી વજો મારી મહેમાન મહેમાન. અરે બાપ મમડિયા માથે મોડ કાંધે વરાયો કડિયો હાજ તને મેલી વેરો ભાતરિયા ભડવાણા નહીં માઇલ કર બાબે. ઈ ભાતરિયાના હણકવાની માઇલ કર એમ કહેવાય કે હાથે બોનું ને હુમલાની માઇલ કર લઈ મોમડીયો ચારણ એમ કહે કે હણકવાની માઇલ કર નાખે. તેથી માતાજી ભગવતી આઈ ખોડિયાને એમ કીધું કે પિતા પાછું વરી મત જો નકર અમે તને હાથે હરાપશું બાપે. દીકરી છે ને એ બાપને હરાપ ન દે પણ માતાજી ખોડિયાલ કે જા હું માતાજી ખોડિયાલ કહું છું કે તું વનનો રોજડો બની અને વનો વન ભટકીશ બાપે. કદી હે કોને માર્યો માનો રોજો મારી આઈ ખોડલ નો રોજો હે મારી દેવ ખોડલ નો રોજો. હે ડુંગરા ભાગરા ચરતો હે રોજો સરોવર પાણી પીતો હે મારી આઈ ખોડલ નો રોજો હે મારી આઈ ખોડલ નો રોજો. ડુંગરા ભાખરા સરતો લીધો સરોવર પાણી પીતો મારી આય ખોડલ નો રોજો મારી આય યામડતા નો રોજો. જેવા મારી હડક મોય સમરી હાલ જો હે ઓલા ધ્વજના મટાડે મારી હડક માં દુ મામા હા કહો હજ મઢે હરે આજ મોઢે જાવું મારે હડક માં દેવના હે ઓલા નચના વરસા મારી હડક માં નૂર નું મારી આંખે મારી હડક મોઈ ધાપો લાવીશ નહીં. હે મારી હડક મોઈ મારી આંખે અંધાપો નો લાવીશ બા. મારી કાને મિન હાર લાવીશ નહીં મારી ના. હાજ માગે માગે મારું સુલી ગામ માગે
એમ તો મન હડક મોજ ને કોઈ તાજમ કરે અને એવી મારી ભગવતી હાલ મારી ચૂલીના પાધરને મારી હડકમાં રમવા આવી મંદિર લીલુડા માંડવે ફમાતે જે બોલ હડકઈ માતની જય માતા તો નાગણી રે પિતા જા હરે બાપ પિતા તારા શંકર દેવા દે રે ધનરવતી નાગણીએ તનનેણું માથે નિરખો એ આ તો નો કુલ નાગના માણે રે પિતા જા હરે બાપ પિતા તારા શંકર દેવા દે રે ધનરવતી નાગણીએ તનનેણું માથે નિરખો હે આ તો નો કુળ નાગના ભાણે રે રામ જા હરે બાપ રામને વાલી રામ બની સીતાને વાલા રામ ये बोला भमरा ने वाला ये ना उलड़ा
હે તો સવાલ રાજા હે મારો વીર રે વાસોજી હે રાજા મારી છોટી ને મારી સામુંડ વસે એ ભુવા ભગાઈ ને બાપ હજી દેરા બાકી છે રે ઓલી વસે મારી કોઈ દુનિયાનો દાતા મારી ભૂખા ને તેને મારી સામુંડ ભોજનિયા હે યાદ જરીજા સતરાયો દેવ ચામુંડા ચામુંડા મારી કાયાલા કરું ચામુંડ કોડિયા હલ મારા દેહલા એ પૂરી દે મારી દીએ હે પણ પુત્ર નથી જહાન પાલને હે ઓલી મયા પુત્ર સેવા કોણ કરે ચામુંડા માડી જાગી જાગીને તેજે માડી સામુંડા યમને સવા અરે રે જદી મયામ ને જદી કાર ઉતારને સામુંડા હે
ધૂલો ધણી હાલ મારી મેલડી હોય માને બા હે પણ હાજા હાજા તાજા મારી મેલડી સુખિયા રાત હે મારી મેલડી માનવ કરતા માતાજી ભગવતી જોગ માયા મેલડી તો એક જ છે બાપ પણ જેવા માતાજી ભગવતી નામ કામ કર્યા એવા માતાજી ભગવતીના નામ પડ્યા બાબા એ લીમડા નીચે બેઠી એટલે મારી લીમડા વાળી મેલડી કેવા સાહેબ ખીજડા નીચે બેઠી એટલે મારી ખીજડા વાળી મેલડી કહેવાય નકટી વાયના ટોડે બેઠી એટલે મારી નકટી વાયના ટોડાની મેલડી કહેવાય રહીમિયાની મારી પર રહીમિયાની મારી મેલડી માલકિયાની મેલડી કહેવાય બાબા એમ વસ્તી ગામમાં હામા કાંઠાની મેલડી કહેવાય સાહેબ આધે નહીં આપણા પરગણાની માલકોર જીવાના પાધરની માલકોર મારી જાગતી જોતું મારી મેલડી કહેવાય સાહેબ કોઈથી ખોટા હમણો ખવાય મારી જીવાના પાધરની મેલડી કે કદાચ મારા નામનો પૂર્ણ વિશ્વાસ હોય મારા નામનો ભરોસો હોય અને ભલામણા કદાચ સિંહ જેઠે ગમે તે હંસ મૂકીને વ્યૂ જવાનું છૂટી મારી જીવાની મેલડી કે કદાચ દાંતડા જેવી વસ્તુ લઈ ગયા હોય ને સાહેબ અને ભલામણા હાડા તણબી થાય અને મારા પારે મૂકવાનું આવવું પડે ને એ તો હું જીવાના પાથરની મેલડી ને આવો વસ્તુ હાથ માતાજી જાય પણ સાહેબ અમારા સાયલા ગામનો નાયકો દાદા ભગલા આણલાની એક ભેંસ હાટન થઈને માતાજી ને સુધી ધક્કો ખાવો પડે બાબા જદી ભગલાની ભેંસ લઈ 5 મિનિટ એ કચ્છની માલકોર દીકરીને એમ કહે કે તાપડાની માલકોર આપી દીધી સાહેબ દુખીઓ માણસ હોય ક્યાં જાય કીધી માતાજી મેલડીને કીધું મારી એ તો મારું દિલેલું હતું પેલી બારના ટકોરે મારો દાદો ભગવાન એમ કહે કે રોવે ને રોગ ના કરે મારી મેલડી એમ કહે કે હવા વેચની નાગણી થઈ અને મારા ભગવાન ને કહેવા માંડ્યું કે હે મારા ભગવાન જી હુદે અને સંધન નામની ભેંસ ને દોવા બેહે બે આસન ની માલકોર લોહીની ધારાવાળી થાય ને બે આસન ની માલકોર દૂધની થાય તો માનતો ભગલા આજ તારી મેલડી બોજી બાબો
હલ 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 શું જહો ભીલ કે માડી કાયા ના કરું કોડિયા ભલે મારા દલની કરી દઉં માડી સામુલા તને દિવે પણ યા પુત્ર નથી મને સામુલા ઈ પે હરે રે હું મર્યા પછી તારી સેવા ને કોણ કરશે ઈ સામુડા માડી ચામુંડા તારે લઈ યથા એ માડી ઓલા સરોવર ભર્યા માડી ચામુંડા ને કોઈ શાયર ના લઈ હા માડી જગતે હરી હેલો માડી ચામુંડા ન તો જાયો અરે રે દીદી સિણા ને મત કરી જઈ મારી દેવકા વંશારની ચામુંડા મારી ધરણી મારી ચામુંડા ની ડાકડા અરે રે મારી વાગે ને મારી ચામુંડા તારા ઈ ઊંચા નીચા લઈ કોટડે કોટડે મારી કાર્યો એકો મારી ચામુંડા તારા કોટડે કોટડે પણ મારી લૂંટતો મારી ચામુંડા કોઈ કાર્યો ઈ દરિયાના ઈ માલને મારી ચામુંડા ને કાર્યા ને કોઈ વિલાયત ની જેલમાં પણ કાર્યો રહેતો મારી ચામુંડા તારા કોટડે અને મારી લૂંટતો દરિયાના માલ ને સીધી કાર્યા ભીલ ને એમ કહેવાય કે વિલાયત ની માલ પર જેલમાં પૂરો ભાવે સીધી મારી ચામુંડા કાર્ય ભૂલને વિલાયતની માલિકો જેલમાં પૂરો પણ ચામુંડા છોડાવા જાય નહીં બાબે તેથી અમારો ભગવો ભેખ રાવણદેવ જોગી પોતાના યજમાનના ઘરે માંગણી લેવા જાય તેથી મિનળ દેને કીધું કે મિનળ દે બાપ આજ મારો કાર્યો ભીલ કે છે બાબે તેથી મિનળ દે રાવણદેવ જોગી ને એટલું કીધું રાવણદેવ તમારા યજમાન કાર્ય ભીલ ને તો ઉપર કેટલી સજા પડી ગઈ છે કાર્ય ભીલને વિલાયતની માલિકો જેલમાં પૂર્યો છે બાપ તેથી રાવણદેવ જોગી કદાચ કાર્ય ભીલને ઉંમર કેટલી સજા પડી ગઈ છે પણ એના બાપ જહા ભીલની સાઉન્ડ હાલત નથી પડી ને બાપ તેથી રાવણદેવ જોગી જોગમાયા સાઉન્ડના મંડળા હામો છે પોકાર ખડક મળે મારી નાનો બેકીન જહો ભીલ મારી કાર્યા ભીલ ને તારા આશરે મેલન ગયો તો માં કાતો મારી ચામુંડા તને આખી અંધાપો આયો હોય કાતો મારી તારે પગે હાલવાની ખોજ રહી ન હોય બાપે કાતો મારી ચામુંડા તને બુઢાપણ આવ્યું હોય તો તારા કાર્યો